પાલનપુરના કોજી વિસ્તારમાં મોબાઈલની દુકાનમાં થયેલી લાખો રૂપિયાની ચોરીનો પાલનપુર પશ્ચિમ પોલીસે ભેદ ઉકેલ્યો છે. 22 મોબાઈલ, લેપટોપ તેમજ મોટરસાઇકલ સહિત પશ્ચિમ પોલીસે મુદ્દામાલ કબજે લઈ બે આરોપીઓની ધરપકડ કરી છે. પાલનપુર શહેરના કોજી વિસ્તારમાં એક માસ અગાઉ મોબાઈલની દુકાનમાં ચોરી થઈ હતી અને 22 મોબાઈલ, એક લેપટોપ સહિત 3 લાખ ઉપરાંતની ચોરીને તસ્કરોએ અંજામ આપ્યો હતો. ત્યારે પાલનપુર પશ્ચિમ પોલીસ મથક PI RK સોલંકી નાઇટ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાઇક ઉપર જતા બે શંકાસ્પદ ઇસમોને રોકી અને પૂછપરછ કરતા તેમની પૂછપરછમાં મોબાઈલની દુકાનમાં ચોરી કરી હોવાનો ભેદ ઉકેલાયો હતો. જોકે પોલીસે 22 મોબાઈલ, એક લેપટોપ અને મોટરસાયકલ કબજે કરી બે આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુર સિટીની અંદર 22/2/2020 એક મોબાઈલની દુકાનમાં ગરફોડ થયેલી, જે 3 લાખ ઉપરનો મુદ્દામાલની ચોરી થયેલી છે. અમારા પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી અને એમના સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન શંકાશીલ માણસો મળી આવતા જેને તપાસ કરતા આ ગુનો ડિટેક્ટ થયો છે અને એમાંથી કુલ 20 ઉપરના મોબાઈલો, લેપટોપ અને એક મોટરસાઇકલ પણ કબજે કરવામાં આવ્યું છે. જે આરોપી પકડ્યા છે એ આરોપી અહીંના બાવરી ડેરાના છે અને એમાં રાકેશ રામા બાવરી અને બંસી ઓમપ્રકાશ બાવરી આ બે આરોપીઓ પકડાઈ ગયા છે અને બીજા એક આરોપી પણ હજુ શોધવાના બાકી છે. અને આ ઉપરાંત આ ગુનામાં અન્ય કોઈ આરોપી હોઈ શકે એવી શક્યતા નકારી શકાતી નથી, જેથી આ લોકોના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે અને અત્યારે રિમાન્ડના આપણા પોલીસ કબજામાં છે.